હેલો યુટ્યુબ ફેમિલી. એટલી મહેનત કરીએ. હા ભાઈ, વિડીયો દોવે ને એના માટે ભાઈ સબસ્ક્રાઇબ કરતા હતા, બરાબર. એટલે ટીપાને પછી બોલું કરી નાખો ને આવી રીતનું કે આજે શું બનાવશે આપણે? હા બનાવવું છે. હા બનાવીને છીએ તો પછી એમાં હું સનેડો દાળ બનાવી તો આજ હાલો બનાવી નાખીએ. હેલો ગાઈઝ, વેલકમ ટુ માય વાડી વિસ્તાર રસોઈ. હવે બનાવવાની છે અડદની દાળ, સનેડો અડદની દાળ, એટલે કે તમે લગભગ ખાધી તો નહીં જ હોય. હેલો ગાઈઝ, આ છે દાળ, સનેડો દાળ. બિનાકા આવવાના છે. હા કેટલું ના મને અડધો તો પેલો એટલું બધું. હા એમ કીધું હે. આવા બે દિવસ દાડા હલકા પડે ઘણી લીલા હોય તેમ પાતો બોલતો નહીં. ડુંગળી મને નહીં ભાવ. ટમેટા આપો. આવી ગયા માવ ખાઈ ને આવો મીંદડા બોલે દાંત કાઢે. ટમેટા છે ને એક બહુ મોટું છે. એમનું ટમેટાનું ફૂલતો નહીં. હા તેમ તો હે નહીં તો એ ફૂલ નહીં 10 તો ભાવનગર એના તો એમ બી નહીં લેવાનું એટલે રાતી આપણે કદમ રેસીપી લઈ લેવાનું આવશે. એક નહીં આપણે કોઈ છે સીબું ખુલતો આવું બ્રેડ આવીને પાણી બહાર નીકળ્યું છે. ગોલું લઈ જાઓ રૂમાલ લો એ તો પાથરો અહીંયા મળી નાખો. મરસું લાવો તો ભાઈ. એટલું મોડ નાખો એટલે થઈ રહ્યો. લીલું મરચું મોડે અરવિંદભાઈ. હા નહીં એ તો હાલે. એક ફાડું મોડા એટલે થઈ તો હાલે. એટલું વર્તાય મરસું મળવાનું શરૂ હોય. હેલો ગાઈઝ, વેલકમ ટુ માય વાડી વિસ્તાર રસોઈ. હવે બનાવવાની છે અડદની દાળ, સનેડો અડદની દાળ, એટલે કે તમે લગભગ ખાધી તો નહીં જ હોય, પણ તો જોઈ લેજો આ વિડીયોમાં કઈ રીતે બને છે. બનાવી રહેજો મારા વિડીયોમાં અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણે વિડીયો કરી દેવા શરૂ. તમારે કરતા હેલો યુટ્યુબ ફેમિલી. ઓરું લાવો કંઈક બોલું ન થાય બળી નહીં એવું કરણ મહા છે આપણે નહીં ધ્યાન રાખજો. હાય ગાઈઝ, દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. આ તો પેલું થોડુંક આગું પડે છે, હમણાં બતાવું તમને 2 મિનિટમાં. ને આપણે વિડીયોને લાઈક કરી દેજો. હેલો ગાઈઝ, આ છે દાળ, સનેડો દાળ.
તો આપણે દાળ બની ગઈ જુઓ આ રીતની દાળ છે. લાઈક કરી દેજો દાળ તમને ગમે અને વાર લાગશે તમારે વિડીયો હેડ વર્તા હવે તો દાળમાં કંઈક ફેર છે થોડો ગેપ લાગે. પાણી અલગ અલગ પાકે. ખબર જ નહીં રાખ્યું તો આખો દી અત્યારે સડાયું અત્યારે રાખની કેવું લાગે ભૂંડું ધારે હા નહીં અત્યારે સડાયું આ ખબર કારે ન સારું લાગે પેલા તો દે આ ખબર ઓર્ડર કરી દો બોલ 150 નું આવે ઢાંકણા ખોલી નાખ. ઢાંકણા બધા નોક નોક કરી નાખ. ઓલું ઢાંકણું લઈ લે. 2000 માંથી એમ ને કેતો તો 500 કેટલા થાય 500 થઈને 150 350 છે બોલો જો કર 350 નતું આવું બીજું હું મારી માટે મગાવ એને તારે જ દેવા એમ ને તો એમ ની તું ને સમજો બોલો તે આ કોઈ ઢોલે નો તો બહો થોડીક છે એમનું તપેલું ઊંડું વાળું પડે. સમસમ ને આવે. હેઠે ટીપાને કરી બોલ્યું કરી નાખો ને આવી રીતનું કર હાલ એમાં થોડું આ ક્લિપ ગાલેલા ભાઈ બીક વાગતો એવું લાગે બન ગયા રે જોરદાર મારી વાદે ગમે એ આ ગોઠણ લે લેરું ને ઠેલી લઈને હાલે કરીને મેં આને બરાબર લા ભાઈ તને ની લે વિડિયો પૂરો થઈ ગયો હવે કરીને ભાઈ વિડિયો ને બનાવતો એટલે ફોટો પાડું એલા ઈ થેલી આમ ઘડીક નડે છે આમાં કે ભરે રોટલો ગોઠણ છે ને ફ્રેન્ડ્સ આપણે વિડીયોના એન્ડમાં લાઈક કરી દેજો. વિડીયો ગમે તો દાળ બની ગઈ છે અને બતાવું લઈ લો તો આ રીતની એક દાળ તૈયાર થઈ ગઈ છે અમારી ને બધાય ખાવા બેસી ગયા છે. હા હેલો તો મિત્રો વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ. વિડીયો લાઈક કરી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ જય ભારત. ખાવું છે મારા બાપ ફાઇનલ દોસ્તો દાળ ખવાઈ ગઈ છે. બહુ મજા આવી ગઈ. સુપર સનાડો દાળ અને આપણે પાણા તો હાથે જ ધોવા પડે તો ધોઈ નાખીએ. અને હવે આપણે વિડીયોમાંથી રજા લઈશી તો અમારી મહેનત ઉપર ને લાઈક કરી દેજો અને ભાઈ સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. તો પછી એટલી મહેનત કરીએ જો આ ભાઈ વિડીયો જોવે ને એના માટે ભાઈ સબસ્ક્રાઈબ કરતા હતા તો બરાબર.